હેલો એવરીવન, વેલકમ ટુ એજ્યુ કેર. આજે આપણે જોશું 12 જાન્યુઆરીના મહત્ત્વના કરંટ અફેર્સ. એ પહેલાં જો તમે નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને પણ હિટ કરો જેથી વિડીયોની માહિતી વહેલી તકે મળે. અને આ વિડીયો લેક્ચરની PDF મેળવવા માટે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઓ અને જે ફેસબુક પેજ છે એને લાઇક કરો. અને જે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી પણ તમને આ વિડીયો લેક્ચરની PDF મળી જશે. ગઈકાલે જે ક્વેશ્ચન પૂછ્યા હતા તો અહીંયા આન્સર આપેલા છે પિયુષ દરજી, ડિમ્પલ પંચોલી અને રૂચા પટેલે. તો ગઈકાલે આપણે પૂછ્યું હતું ચાઇના વિશે કે જેમણે હાલ જ એક ટ્રેન બુલેટ ટ્રેન બહાર પાડી છે કે જે વર્લ્ડની ફર્સ્ટ ડ્રાઈવરલેસ ટ્રેન છે જેની સ્પીડ છે 350 કિલોમીટર પર અવર. તો અહીંયા પછી ચાઇના વિશે વાત કરેલી છે, ચાઇનાને કેટલી બોર્ડર ટચ કરે છે એના વિશે અહીંયા લખેલું છે, તો તમે જોઈ શકો છો વિડીયો પોઝ કરીને. અને ગ્રેટ વોલ ઓફ ચાઇનાનું અહીંયા પણ કીધેલું છે તો આ પણ તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. અન એકેડેમી એપ છે તો એમાં પણ અમે દરરોજ કરંટ અફેર લઈએ છીએ MCQ પ્રકારે. તો એમાં જોડાવા માટે નીચે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તો ત્યાંથી અન એકેડેમીની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે જોડાઈ શકો છો. પ્રોફાઇલનું નામ છે ભૌમિક વઘાસિયા. ફર્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ એટલે કે GMS માં કોના દ્વારા ફેરફાર કરવામાં આવ્યા છે? તો આ જે GMS છે, ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ એટલે કે સોનાના મુદ્રીકરણ માટેની યોજના, તો આમાં ફેરફાર કરવામાં આવ્યા છે હાલ જ જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે એના દ્વારા. હવે શું ફેરફાર કરવામાં આવ્યા છે એના વિશે વાત કરીએ તો આ જે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ છે એમાં પહેલાં એવું હતું કે જે ગોલ્ડ ડિપોઝિટ કરાવવાનું હોય છે, સોનું જમા કરાવવાનું હોય છે, તો પહેલાં છે એ કોઈ વ્યક્તિગત એટલે કે ઇન્ડિવિજ્યુઅલ હોય અથવા તો જોઈન્ટ ડિપોઝિટર હોય તો એ બંને જ આમાં સોનું જમા કરાવી શકતા હતા. પણ હવે RBI આમાં ફેરફાર કરી અને જે ચેરિટેબલ સંસ્થાઓ હોય છે, જે ચેરિટેબલ ટ્રસ્ટ હોય છે ઇન્સ્ટિટ્યૂટ, એ પછી કોઈ બીજા મ્યુચ્યુઅલ ફંડ જે SEBI છે, સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા, આના અંતર્ગત જે રજિસ્ટર હોય છે એવા ટ્રસ્ટ, પછી ચેરિટેબલ સંસ્થા, કોઈ કંપની છે, રાજ્ય સરકાર, પછી કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જે ખરીદાયેલા એકમો હોય છે ઇન્સ્ટિટ્યૂટ, તો આ બધા આ જે બધા ઇન્સ્ટિટ્યૂટ છે એ પણ આમાં સોનું છે ડિપોઝિટ કરી શકશે. એટલે કે સોનું ડિપોઝિટ કરવામાં જે એક્સપાન્શન કર્યું છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં હતું એ ખાલી ઇન્ડિવિજ્યુઅલ માટે હતું અને જોઈન્ટ ડિપોઝિટર માટે હતું, પણ હવે બધા જે ઇન્ડિયન રેસિડન્ટ છે, આખા ભારતના રહેવાસી જેવો છે, જેઓ ટ્રસ્ટ ચલાવે છે, જેના સંસ્થા છે ચેરિટેબલ, તો એ બધા ગોલ્ડ જમા કરાવી શકશે હવે આ જે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ છે એના અંતર્ગત. બીજી વાત કરીએ GMS વિશેની તો ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ, હવે એના વિશે વાત કરીએ એના પહેલાં આપણે એક કારણ જાણી લઈએ કે શા માટે આવું કરવામાં આવ્યું છે. તો હવે આવું એટલા માટે કરવામાં આવ્યું છે કે આપણે જોઈએ કે આપણા દેશમાં છે સોનું તો ઘણું છે, પણ સોનું ક્યાં છે? તો કોઈ ચેરિટેબલ ટ્રસ્ટ હોય ત્યાં પડ્યું હોય, પછી કોઈના ઘરે પડ્યું હોય કે જે જમા કરાવતા ન હોય. તો હવે આ શું છે? તો જે સોનું છે એ ગોલ્ડ છે બહાર લાવવા, ઇકોનોમીમાં લાવવા માટે આવો પગલું લેવામાં આવ્યું છે. એટલે કોઈ પણ ચેરિટેબલ ટ્રસ્ટ છે તેમાં આપણે જોઈએ છીએ કે કોઈ પણ દાન આપે છે તો એમાં સોનાનું પણ દાન જતું હોય છે. તો આ જે સોનું હોય છે એ ત્યાં ખાલી પડ્યું ન રહે અને જે ઇકોનોમી છે એમાં બહાર આવે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસે આવે, એટલા માટે આવું કરવામાં આવ્યું છે. પછી બીજું કે જે સરકારની એજન્સીઓ હોય છે કે જેમણે સોના જપ્ત કરેલા હોય ક્યાંયથી, તો એ સોનું પણ એમની એજન્સીઓ પાસે એમને પડ્યું હોય છે, તો એ એજન્સીઓ છે એમને પણ કહ્યું કે તમે પણ આમાં જમા કરાવી શકો છો. તો તેથી આ જે જપ્ત કરેલું સોનું પડ્યું હશે તો એમને એ પડ્યું નહીં રહેશે, પણ હવે એ જમા કરાવશે તો એનાથી પણ દેશને ફાયદો થશે. તો આ માટે આ જે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ છે એને એક્સપાન્ડ કરવામાં આવી છે, એમાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવે આ ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ વિશે વાત કરીએ તો એ લોન્ચ કરી હતી 2015માં અને એની ટેગલાઇન છે એ છે અર્ન વાઇલ યુ સિક્યોર, એટલે કે તમે રિસ્ક વગર અહીંયા અર્ન કરી શકો છો. પછી અહીંયા જે કોમર્શિયલ બેંક હોય છે, કોમર્શિયલ બેંક જેવી કે આંધ્ર બેંક છે, અલ્હાબાદ બેંક છે, SBI છે, તો આવી બધી જે કોમર્શિયલ બેંકો હોય છે એ બધી આનો અમલ કર્યો છે આ જે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ છે એનો, સિવાય કે જે આ રિજનલ રૂરલ બેંક હોય છે એ સિવાયની બધી બેંકો દ્વારા આનો અમલ કરવામાં આવ્યો છે. તો આ હતી જે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ, સોના મુદ્રીકરણ યોજના કે જેમાં ફેરફાર કર્યા છે હાલ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા. શા માટે? તો કે સોનું છે એ માર્કેટમાં આવે એટલા માટે. અને આ જે સોનું છે, આ જે સ્કીમ છે, એમાં કોઈ પણ સોનું જમા કરાવશે તો એનો ફાયદો પણ થશે. કઈ રીતે ફાયદો? તો એક તો એ ડિપોઝિટ કરાવશે તો એને મિનિમમ 30 ગ્રામ જેટલું ડિપોઝિટ કરવું પડશે, ઓછામાં ઓછું લિમિટ છે એ છે 30 ગ્રામની અને મેક્સિમમ કોઈ લિમિટ નથી. પછી બીજી એ વાત કે આ જે મૂડીરોકાણ હશે તો આમાંથી જે નફો થશે એના ઉપર કોઈ ટેક્સ લાગશે નહીં, ટેક્સ ફ્રી હશે. પછી બીજી એ વાત કે એક તો ડબલ ફાયદા થશે, એક તો ઇન્ટરેસ્ટ તો મળશે જ, આ જે સોનું જમા કરાવ્યું એનું ઇન્ટરેસ્ટ, એનું વ્યાજ તો મળશે જ, પ્લસ
મેચ્યોરિટી પીરિયડ આવશે ત્યારે આ તમે સોના છે એને કેશમાં પણ તમે બદલી શકો છો. અને બીજી વાત કે આમાં ત્રણ પ્લાન હશે કે શોર્ટ ટર્મ, મીડિયમ ટર્મ માટે અને લોંગ ટર્મ માટે, તો એ રીતે તમે જમા કરાવી શકશો. તો આરબીઆઈ દ્વારા આમાં ફેરફાર કરવામાં આવ્યા છે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ. આરબીઆઈ વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે બેંકની પણ બેંક કહેવાય છે, સ્થાપના થઈ હતી એની 1 એપ્રિલ 1935 રોજ, અને હેડક્વાર્ટર આવેલું છે મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલું છે, અને 100% છે ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયાના હસ્તગતમાં છે. ગવર્નર છે 25મા ગવર્નર શક્તિકાંતા દાસ છે, જે હાલ જ નિયુક્ત થયા છે ઉર્જિત પટેલ છે તેમણે રાજીનામું આપ્યું પછી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા રાજ્યે આયુષ્માન ભારત સ્કીમમાંથી બહાર નીકળવાની જાહેરાત કરી છે? તો હાલ જ એક રાજ્ય જે છે પશ્ચિમ બંગાળ. તો પશ્ચિમ બંગાળ રાજ્ય છે તેમણે હાલ જ આયુષ્માન ભારત સ્કીમ એટલે કે બીજું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. તો આ જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે અથવા તો આયુષ્માન ભારત, તો એમાંથી પશ્ચિમ બંગાળે હાલ નીકળવાની જાહેરાત કરી છે. હવે શા માટે જાહેરાત કરી છે? તો હવે પહેલાં તો પશ્ચિમ બંગાળે છે એક લેટર એ જે આરોગ્ય અને કલ્યાણ મંત્રાલય છે કે જેના અંતર્ગત આ સ્કીમ ચાલે છે, તો એના જે સેક્રેટરી છે સચિવ એને એક લેટર આપ્યો છે પશ્ચિમ બંગાળ, અને એ માટે જાહેરાત કરી છે કે આ રાજ્ય છે પશ્ચિમ બંગાળ એ હવે આયુષ્માન ભારત સ્કીમ છે એમાંથી બહાર નીકળી રહ્યું છે. હવે આમણે જે પશ્ચિમ બંગાળ છે એણે અમુક કારણો જણાવ્યા છે કે શા કારણોથી આ બહાર નીકળ્યું છે. તો એ કારણો વિશે વાત કરીએ તો અહીંયા છે રાજ્યમાં સ્વાસ્થ્ય સાથી યોજના અગાઉથી અમલમાં છે. હવે જે પશ્ચિમ બંગાળ રાજ્ય છે તો એમાં પણ એક યોજના જેનું નામ છે સ્વાસ્થ્ય સાથી યોજના એ અગાઉથી અમલમાં છે કે જે હેલ્થ ઇન્સ્યોરન્સ બાબતની આ સ્કીમ છે. તો શા માટે બે આવી સ્કીમો કરે? તો એક તો કારણ આ થયું. અને આ જે સ્વાસ્થ્ય સાથી યોજના છે એ લોન્ચ કરાઈ હતી ડિસેમ્બર 2016 પશ્ચિમ બંગાળ રાજ્યમાં. તો એક તો યોજના પહેલેથી અહીંયા અમલમાં છે, તો પછી જે આયુષ્માન ભારત છે એ શા માટે અહીંયા અમલ કરે? બીજી વાત એ છે કે આ જે આયુષ્માન ભારત સ્કીમ છે તો એનો ખર્ચો છે એ કેન્દ્ર અને રાજ્ય બંને ઉઠાવશે, જેમાં રાજ્ય છે 40% ઉઠાવશે અને કેન્દ્ર છે 60% ઉઠાવશે. તો પશ્ચિમ બંગાળનું એવું કહેવું છે કે રાજ્યનો ખર્ચમાં 140% છે, તો પણ છતાં કેન્દ્ર છે એક પક્ષીય કામ કરે છે, એક હથ્થું કામ કરે છે, રાજ્યને કંઈ પૂછતું નથી અને તે પોતાના મેળે જ કામ કરે છે, પણ જે ખર્ચો છે એ તો બંને આપે છે. બીજું કારણ આ છે. અને ત્રીજું કારણ છે એ છે પોલિટિક્સનું રાજકારણ કરવાનું. ત્રીજું કારણ છે કઈ રીતે? તો કે કેન્દ્ર સરકાર શું કરે છે કે જે પશ્ચિમ બંગાળમાં જે આના જે લાભાર્થીઓ હોય છે એને શું કરે છે, તો એને એક જે આના માટેના જે પેમ્પલેટને આપવાના હોય છે તો એ બધાય હાઉસ હોલ્ડ હોય છે, જેટલા ઘરમાં હોય છે બધામાં આપે છે. અને એમાં શું કરે છે, તો એમાં તો એક તો પ્રધાનમંત્રીનો ફોટો હોય છે, અને બીજું જે બીજેપીનું ચિહ્ન છે જે કમળ, એ કમળ અહીંયા દોરેલો હોય છે. તો આ તો એક પ્રકારનું પોલિટિક્સ કરાયું કહેવાય છે. તો આ ત્રણ મુદ્દા છે રાજ્ય સરકાર જે પશ્ચિમ બંગાળની રાજ્ય સરકાર છે એમણે ગણાવ્યા હતા, અને તે કારણોથી તેમણે કહ્યું હતું કે અમે છે આયુષ્માન ભારત સ્કીમ છે એ પશ્ચિમ બંગાળમાં લાગુ કરીશું નહીં. અને પશ્ચિમ બંગાળ રાજ્યના જે મુખ્યમંત્રી છે મમતા બેનર્જી તેમણે આવી જાહેરાત કરી હતી. હવે આ અગાઉ પણ પશ્ચિમ બંગાળ સિવાયના અમુક રાજ્યો છે જેમણે પણ આયુષ્માન ભારત સ્કીમ છે એમાંથી બહાર નીકળ્યા છે અગાઉ. એમાં એ રાજ્યોમાં છે તો આપણે વાત કરીએ તો એક તો તેલંગાણા રાજ્ય, પછી બીજું છે કેરળ રાજ્ય, તેલંગાણા, કેરળ, પછી ઓડિશા નવીન પટનાયકવાળું, પછી એક છે દિલ્હી. તો આ ચાર રાજ્યો છે તેલંગાણા, કેરળ, ઓડિશા, દિલ્હી, અને પ્લસ હવે વધ્યું છે એ છે પશ્ચિમ બંગાળ. તો આવા રાજ્યો છે અત્યારથી બહાર નીકળી ગયા છે, અને હાલ પશ્ચિમ બંગાળે પણ જાહેરાત કરી દીધી છે આયુષ્માન ભારત સ્કીમમાંથી. હવે અહીંયા મેપમાં આપણે જોઈ લઈએ વેસ્ટ બંગાળ પશ્ચિમ બંગાળ વિશે. તો પશ્ચિમ બંગાળ છે અહીંયા કેટલા રાજ્યો સાથે સરહદ ધરાવે છે? તો અહીંયા એક છે ઓડિશા, ઝારખંડ, અહીંયા છે બિહાર, પછી અહીંયા આવશે સિક્કિમ અને આસામ. તો આટલા રાજ્યો સાથે સરહદ ધરાવે છે, અને ત્રણ દેશો સાથે સરહદ ધરાવે છે. તો ત્રણ દેશ કયા છે? એક છે બાંગ્લાદેશ અહીંયા, પછી આ સાઈડ છે નેપાળ, અને અહીંયા છે ભૂટાન. તો આટલા દેશો છે એની સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે પશ્ચિમ બંગાળ છે. એના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, અને જે ગવર્નર છે એમનું નામ છે કેસરીનાથ ત્રિપાઠી, અને જે રાજધાની છે કલકત્તા, કે જે હુગલી નદીના કિનારે આવેલું શહેર છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નેશનલ ક્લીન એર પ્રોગ્રામ એટલે કે NCAP એનું હાલમાં ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો આ જે નેશનલ ક્લીન એર પ્રોગ્રામ છે તો એનું ઉદ્ઘાટન કર્યું છે હાલે ડૉક્ટર હર્ષવર્ધન સિંહે. આ જે ડૉક્ટર હર્ષવર્ધન છે તેમણે હાલે તેનું ઉદ્ઘાટન કર્યું છે, કે જેઓ હાલ પર્યાવરણ મંત્રી છે કેન્દ્રીય મંત્રી અને પર્યાવરણ મંત્રી છે કેન્દ્રના.
તો આ શા માટે આને અમલમાં લાવવામાં આવ્યું છે અને લોન્ચ કરવામાં આવ્યું છે? તો આ જે નેશનલ ક્લીન એર પ્રોગ્રામ છે એનો હેતુ શું છે? તો એનો હેતુ એવું છે કે શહેર અને જે ટાઉન હોય છે નાના, તો એ બધામાં જે પ્રદૂષણ વધતું થાય છે, તો જે એર પ્રદૂષણ છે, હવાનું પ્રદૂષણ છે, એને નિયંત્રિત કરવા માટે આ પ્રોગ્રામ છે એ લોન્ચ કરવામાં આવ્યો છે. બીજી વાત કરીએ એના ફીચર્સ માટેની, તો એના ફીચર્સ એવા છે કે આ પ્રોગ્રામ છે 5 વર્ષનો રહેશે. આ પ્લાન આખો 5 વર્ષ માટે કરાયો છે નિશ્ચિત. અને આમાં સમાવેશ કરવામાં આવશે 102 નોન અટેનમેન્ટ સિટીનો, જે નોન અટેનમેન્ટ સિટી છે શહેરો, આવા 102 શહેરોનો સમાવેશ કરવામાં આવશે. હવે આજે નોન અટેનમેન્ટ સિટી એટલે શું? તો આના વિશે વાત કરીએ તો આજે નોન અટેનમેન્ટ સિટી હોય છે એટલે કેવા સિટી? તો કે એવા સિટી કે જે આપણું બોર્ડ છે CPCB એટલે કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, તો આના આધારે એક એર ક્વોલિટી નિશ્ચિત થાય છે કે ભાઈ જનરલી કોઈ પણ સ્ટાન્ડર્ડ એર ક્વોલિટી હોય છે તો એ કેટલી હોવી જોઈએ. તો 2011 થી 2015 બેઝ રાખીને આનાથી સ્ટાન્ડર્ડ એર ક્વોલિટી છે કે જે કોઈ પણ શહેર છે તો એમાં સ્ટાન્ડર્ડ એર ક્વોલિટી કેટલી હોવી જોઈએ એ પ્રમાણે નક્કી કરવામાં આવે છે એરની ક્વોલિટી. પછી એ ક્વોલિટી ઉપરથી શહેરો શોધવામાં આવે છે કે આટલી ક્વોલિટી છે એનાથી ઓછી ક્વોલિટીવાળી હવા કેટલા શહેરોમાં છે, તો એવા શહેરોને પસંદ કરવામાં આવે છે. તો એવા શહેરોને કહેવાય છે નોન અટેનમેન્ટ સિટી. તો એવા 102 શહેરો પસંદ કરવામાં આવ્યા છે. અને ત્રીજું ફીચર્સ છે કે સંપૂર્ણ ભારતમાં એર ક્વોલિટી મોનિટરિંગ નેટવર્ક બેસાડવામાં આવશે. આ નેટવર્કનું હશે એ કામ એવું હશે કે બધા શહેરોમાં અને બધા વિસ્તારોમાં લગાવવામાં આવશે અને આ ડેઇલી છે એ જે એર ક્વોલિટી છે એનું મોનિટરિંગ કરશે, એનું દેખરેખ રાખશે કે ભાઈ આ સમયગાળામાં છે એર ક્વોલિટી આ વિસ્તારમાં કેવી હતી, બીજા વિસ્તારમાં કઈ ટાઈપની હતી. તો આ રીતે મોનિટરિંગ કરવા માટેનું નેટવર્કનું આ પ્લાન છે એ પણ સંપૂર્ણ ભારતમાં લગાવવામાં આવશે. અને આજે 102 સિટી પસંદ કરેલા છે એમાં આપણે ઉદાહરણ લઈએ તો દિલ્હી, વારાણસી, ભોપાલ, કોલકાતા છે, મુંબઈ છે, તો આવા શહેરોનો સમાવેશ થાય છે. તો આ રીતે છે આ જે સ્કીમ છે નેશનલ ક્લીન એર પ્રોગ્રામ એ લોન્ચ કરવામાં આવી છે ડૉક્ટર હર્ષવર્ધન કે જે આપણા પર્યાવરણ મંત્રી છે તેના દ્વારા. અને બીજા પણ ફીચર્સ વિશે વાત કરીએ તો રાજ્ય લેવલના ફીચર્સ વિશે વાત કરીએ તો રાજ્ય લેવલનું કામ શું હશે? તો એક તો જે આપણે BS-6 છે, ભારત સ્ટેજ 6, હવે આ જે એન્જિન છે આપણને ખબર છે કે જે 4 નંબરનું એન્જિન છે બંધ કરવામાં આવ્યું છે. અને પછી હવે છે એ 6 નંબરનું, 5 નહીં પણ BS-6 છે એ જ લગાવવામાં આવશે વાહનોમાં કે જેનાથી પ્રદૂષણ ઓછું થાય, તો આનું એક અમલ કરાવવાનું. બીજી વાત એ કે વધુમાં વધુ માણસો છે જાહેર પરિવહનનો, જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે, બસ છે, સેવા છે, એવી સેવાનો વધુ ઉપયોગ કરશે, તો વાહનોનો જે પર્સનલ વાહનો છે એનો ઓછો ઉપયોગ કરશે, તો પેટ્રોલનો બચત થશે, પછી પ્રદૂષણ ઓછું થશે, તો એ બાબતમાં રાજ્ય છે કાર્ય કરશે અને આના લીધે છે એ એર ક્વોલિટી પણ જળવાઈ રહેશે. તો આ કામ કરવામાં આવ્યું છે જે પર્યાવરણ આપણું મંત્રાલય છે એના દ્વારા, અને મિશનનું નામ છે નેશનલ ક્લીન એર પ્રોગ્રામ. નેક્સ્ટ ક્વેશ્ચન છે ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશન એટલે કે AIBA ના રેન્કિંગ પ્રમાણે વિશ્વના સર્વશ્રેષ્ઠ મહિલા બોક્સર કોણ બન્યા છે? તો આજે વિશ્વના સર્વશ્રેષ્ઠ મહિલા બોક્સર બન્યા છે આપણા ભારતના MC મેરી કોમ. અહીંયા તમે ઇમેજ જોઈ શકો છો, આ છે MC મેરી કોમ અને મણિપુરના રહેવાસી છે અને ભારતના નહીં પરંતુ વિશ્વના સર્વશ્રેષ્ઠ મહિલા બોક્સર બન્યા છે હાલ જે આજે ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશન છે AIBA. તો તેમણે એક રેન્કિંગ બહાર પાડ્યું હતું કે જેમાં પ્રથમ નંબરે છે આ છે MC મેરી કોમ અને હાલ છે વિશ્વના પ્રથમ નંબરના ખેલાડી બની ચૂક્યા છે. આમના વિશે વિશેષ વાત કરીએ તો મેરી કોમ છે એમનું ઉપનામ છે, એમનું નિકનેમ છે મેગ્નિફિસન્ટ મેરી. પછી એમને એવોર્ડ મળ્યા છે પદ્મશ્રી 2006, પદ્મભૂષણ 2013 અને અર્જુન એવોર્ડ પણ મળ્યો છે. પછી ખિતાબ મળ્યો છે મિથોઈ લેઈમા, હવે આ છે મણિપુર સરકાર દ્વારા આપવામાં આવ્યો હતો અને મિથોઈ લેઈમા એનો મતલબ થાય છે સર્વશ્રેષ્ઠ મહિલા, તો આ ખિતાબ પણ તેમને મળ્યો છે. અને આમણે હાલ જ જે વર્લ્ડ ચેમ્પિયનશીપ છે તો એમાં 6ઠો ગોલ્ડ મેળવ્યો હતો 2018, અને ટોટલ 6 ગોલ્ડ મેળવ્યા હોય આવી ચેમ્પિયનશીપમાં એવા પ્રથમ વિશ્વના પ્રથમ મહિલા છે. અને 2006 ટોટલ ગોલ્ડ મેડલ મેળવ્યા છે તો એક છે 2002 મેળવ્યો હતો, પછી 2005, પછી 2006, પછી 2008, 2010 અને 2018. તો આ રીતે 6 ગોલ્ડ મેડલ મેળવ્યા છે વર્લ્ડ ચેમ્પિયનશીપમાં. અને તેઓ છે આજે ટેલિકમ્યુનિકેશન છે આપણી BSNL, તો આ BSNL છે તો BSNLના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે, 2 વર્ષ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે મેરી કોમને. હવે મેરી કોમ છે મણિપુરના છે, તો મણિપુર અહીંયા જોઈ શકો છો આ છે મણિપુર અને નાગાલેન્ડ, અસમ અને મિઝોરમ સાથે સરહદ ધરાવે છે અને અહીંયા છે મ્યાનમાર.
મણિપુર છે એના ગવર્નર છે, એમનું નામ છે નજમા હેપતુલ્લા, અને જે મુખ્યમંત્રી છે છે એન બિરેન સિંહ, અને રાજધાની છે છે ઇમ્ફાલ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં રેણુકાજી બહુહેતુક ડેમ પ્રોજેક્ટનું એગ્રીમેન્ટ કેટલા રાજ્યો દ્વારા સાઇન કરવામાં આવ્યું છે? તો આજે રેણુકાજી બહુહેતુક ડેમ પ્રોજેક્ટ છે, તે અગ્રીમેન્ટ છે એ સાઇન કર્યું છે ટોટલ 6 રાજ્યો દ્વારા. હવે આ 6 રાજ્યો દ્વારા સાઇન કરવામાં આવ્યું છે ક્યાં ક્યાં છે? તો અહીંયા એમના રાજ્યોના ચીફ મિનિસ્ટર તમે જોઈ શકો છો, ઉત્તર પ્રદેશ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, દિલ્હી, રાજસ્થાન અને ઉત્તરાખંડ. તો આ 6 રાજ્યો છે અને એક યુનિયન ટેરી, 5 રાજ્યોને કોઈ યુનિયન ટેરી. તો એના જે મુખ્યમંત્રી છે એ બધાએ આ સાઇન કર્યું છે, અને સાથે છે જે પરિવહન મંત્રી નીતિન ગડકરી પણ સામેલ હતા અહીંયા. હવે આ જે પ્રોજેક્ટ સાઇન કર્યા છે તો એ ક્યાં ક્યાં પ્રોજેક્ટ છે? તો આ જે રેણુકાજી જે મલ્ટીપર્પઝ બહુહેતુક યોજના છે એના અંતર્ગત આ બધા પ્રોજેક્ટો છે. એક છે રેણુકાજી ડેમ પ્રોજેક્ટ કે જે ગીરી નદી ઉપર હશે અને હિમાચલ પ્રદેશમાં સ્થિત હશે. બીજું છે કિસાઉ ડેમ પ્રોજેક્ટ કે જે ટોન્સ નદી ઉપર હશે અને જે આવેલી હશે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં. ત્રીજું છે લખવર ડેમ પ્રોજેક્ટ કે જે યમુના નદી ઉપર હશે અને જે ઉત્તરાખંડમાં હશે. તો આવી રીતે આનું કરવામાં આવ્યું છે, અને આ નવી દિલ્હી ખાતે આ સાઇન કરવામાં આવી હતી આ પ્રોજેક્ટના એગ્રીમેન્ટની 6 રાજ્યોના મુખ્યમંત્રીઓ દ્વારા. અને આ પ્રોજેક્ટની કલ્પના કરવામાં આવી હતી 2008માં, ત્યારથી આ શરૂ હતું પ્રોજેક્ટ જેનું નામ છે રેણુકાજી બહુહેતુક ડેમ પ્રોજેક્ટ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આજે આપણે વાત કરી તો એમાં છે એક અહીંયા હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, પછી હરિયાણા, દિલ્હી અને રાજસ્થાન. તો આ 6 રાજ્યો છે આમાં સામેલ છે. અને અહીંયા નદીઓ છે, આ છે યમુના, ગંગા, પછી લુની, અહીંયા બિયાસ છે. તો આ ઉપર જે યમુના નદી અને બીજી નદીઓ છે એ પ્રમાણે એના ઉપર બંધ બાંધી, ડેમ બાંધી અને એમાં પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. અને આજે પાણી હશે તો આ પાણીનો ફાયદો શું થશે? તો પાણી ક્યાંક જળાશય બંધાશે તો એનાથી શું થશે? તો આસપાસના જે રાજ્યો હશે તો એમાં સિંચાઈ થશે, ખેડૂત છે એગ્રીકલ્ચર કૃષિમાં સિંચાઈ માટે કામ આવશે, અને બીજા છે પીવાના પાણી માટે પણ કામ આવશે. તો આ માટે આ ઉપયોગી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, શું ચેંગ ચેંગ એ કયા દેશના વડાપ્રધાન બન્યા છે? તો અહીંયા તમે ઇમેજમાં જોઈ શકો છો, આ છે શું ચેંગ ચેંગ, આ જે હાલ જે તાઇવાન દેશ છે, તો આ તાઇવાન દેશના વડાપ્રધાન બન્યા છે. તાઇવાન દેશ છે, અહીંયા તમે મેપમાં જોઈ લ્યો, આ છે તાઇવાન, અને આ તાઇવાન છે ચાઇનાની નજીકમાં આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા છે ભારત અને તાઇવાન આવેલું છે અહીંયા, આ ચાઇના અને પછી જાપાનની નજીક આવેલું છે તાઇવાન. તો આ જે તાઇવાન છે એના વડાપ્રધાન બન્યા છે હાલ જ, જેનું નામ છે શું ચેંગ ચેંગ. હવે તાઇવાનના બીજા પણ નામ છે, તાઇવાનને એક તો કહેવાય છે રિપબ્લિક ઓફ ચાઇના, કે જે પૂર્વ એશિયાના દેશો છે એ બધાય રિપબ્લિક ઓફ ચાઇના તરીકે ઓળખે છે તાઇવાનને. પછી આના જે પાડોશી દેશો છે, જાપાન છે, ફિલિપાઈન્સ છે, તો આવા દેશો છે એ તાઇવાનને પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇના તરીકે ઓળખે છે, પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇના. તો આ રીતે ઓળખે છે તાઇવાનને. તાઇવાન વિશે વાત કરીએ તો રાજધાની છે એ છે તાઇપેઈ, અને અને જે રાષ્ટ્રપતિ છે એનું નામ છે સાઈ ઇંગ વેન, સાઈ ઇંગ વેન. તો આ છે એના રાષ્ટ્રપતિ જેના હાલ જ નવા વડાપ્રધાન નિયુક્ત થયા છે, સુ ચેંગ ચેંગ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ હાલમાં કયા રાજ્યમાં વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે? તો આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદીજી, તેમણે હાલ જ મહારાષ્ટ્ર રાજ્ય છે, તો મહારાષ્ટ્ર રાજ્યના સોલાપુરમાં વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. હવે આ વિશે વાત કરીએ તો એક તો સ્થળ છે જે સોલાપુર મહારાષ્ટ્ર, અને એમાં ઉદ્ઘાટન કર્યું છે, એમાં એક આવે છે 4-લેન હાઇવે. આ જે ફોર લેન હાઇવે છે એનું ઉદ્ઘાટન કર્યું છે કે જે રોડ કનેક્ટિવિટી છે એમાં બૂસ્ટ આપશે. પછી આને છે નામ નવો નેશનલ હાઇવે જે 52 નંબરનો છે અથવા તો 211 નંબરનો, એમાં સમાવેશ થશે 4-લેન હાઇવે, જેનું ઉદ્ઘાટન કર્યું છે. અને જે ભારતમાલા પરિયોજના છે આપણી, કે જેમાં રોડ કનેક્ટિવિટી છે એને વધારવા માટેની આ પરિયોજના છે, એના અંતર્ગત આ 4-લેન હાઇવેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને એની રચના કરવામાં આવી છે. અને આધારશિલા મૂકી હતી 2014માં મૂકી હતી. અને આ જે 4-લેન હાઇવે છે તો એ સોલાપુર, તુલજાપુર અને ઓસમાનાબાદ ને આ કનેક્ટ કરશે, આ 4-લેન હાઇવે મહારાષ્ટ્ર રાજ્યમાં. બીજું છે છે સ્વચ્છ ભારત મિશન, કે જે ક્લીન ઇન્ડિયા મિશન છે, એના અંતર્ગત ભૂગર્ભ ગટર સિસ્ટમ અને 3 ગટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કર્યું છે. તો ભારતને સ્વચ્છ બનાવવા માટે ઘણા બધા મિશનો પણ મૂકવામાં આવ્યા છે. તો આ મિશનો અંતર્ગત એક છે ભૂગર્ભ ગટર સિસ્ટમ, અને જેના થકી આ જે વેસ્ટ પાણી હોય છે એનો નિકાલ થઈ શકે. બીજું છે ગટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, કે એના એમાંથી છે જેટલું આપણે સારું પાણી લઈ શકીએ એટલું આપણે અલગ કરી શકીએ, એમાં ટ્રીટમેન્ટ કરી શકીએ, એના માટેના 3 પ્લાન્ટ પણ એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે સોલાપુરમાં.
હવે બીજું આધારશિલા પણ મૂકી છે, તો આધારશિલા કેની મૂકી છે, તો એક તો છે પ્રધાનમંત્રી આવાસ યોજના, તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે એના અંતર્ગત હાઉસિંગ પ્રોજેક્ટ છે એની પણ આધારશિલા મૂકી છે. ટોટલ 30,000 એટલે કે 30K જેટલા ઘર છે એ બનાવવાની આધારશિલા મૂકી છે જે ગરીબ વ્યક્તિ હોય છે એના માટે. એનાનો ખર્ચ થશે એ ટોટલ 1,811 કરોડ જેટલો ખર્ચ થશે. બીજી વાત કરીએ તો સ્માર્ટ સિટી મિશન અંતર્ગત જે પાણી પુરવઠા અને ગટર સિસ્ટમ છે એને પણ સુધારવા માટેના પ્રોજેક્ટની આધારશિલા મૂકી છે. અને બીજું ગટર સિસ્ટમ હોય છે, આ જે ગટર સિસ્ટમ હોય છે તો એ હાલની ગટર સિસ્ટમ છે એમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે એને અપગ્રેડ કરવા માટે પણ પ્રોજેક્ટો છે એની આધારશિલા મૂકી હતી મહારાષ્ટ્રના સોલાપુરમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા. તો આ વિવિધ પ્રોજેક્ટો છે કે જેનું ઉદ્ઘાટન અને આધારશિલા મુકાઈ હતી મહારાષ્ટ્ર રાજ્યના સોલાપુરમાં. મહારાષ્ટ્ર અહીંયા જોઈ શકો છો, મહારાષ્ટ્ર છે એ છે ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા, કર્ણાટક અને ગોવા રાજ્યની સરહદને ટચ કરે છે. રાજધાની છે એ છે મુંબઈ અને બીજું એક છે એ છે નાગપુર. અને જે મુખ્યમંત્રી છે એ છે દેવેન્દ્ર ફડણવીસ અને જે ગવર્નર છે એમનું નામ છે સી વિદ્યાસાગર રાવ. ગઈકાલનો જે ક્વેશ્ચન હતો એનો જવાબ આવે છે ચીન, કે જેમાં વિશ્વની પ્રથમ ડ્રાઈવરલેસ બુલેટ ટ્રેન એ વિકસાવવામાં આવી છે. આજનો તમારા માટે ક્વેશ્ચન છે એ તાજેતરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા કઈ ઓનલાઈન ઝુંબેશ લોન્ચ કરવામાં આવી છે, વર્લ્ડ વન્ડર વુમન, વેબ વન્ડર વુમન, વાઇડ વન્ડર વુમન કે વિથ વન્ડર વુમન? તો આનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો અને આના લગતી વિશેષ બાબત હોય તો એ પણ તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આવી જ રીતે ડેઇલી કરંટ અફેર મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને તમારા જે ફ્રેન્ડ સર્કલ છે તો એમાં પણ તમે શેર કરો. અને આ વિડીયોની PDF લેક્ચર મેળવવા માટે નીચે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તો ત્યાંથી પણ તમને આ વિડીયો લેક્ચરની PDF મળી જશે. થેન્ક યુ.